બરાબર લિસ્ટિંગની એપીઆઈ નથી, તમારે ખાલી આ મેસેજ રીડ કરવાનો છે અને એ ફોટો ડિસ્પ્લે કરવાનો છે, એટલું ખાલી કામ કરવાનું છે. ઓકે, તો જો એના માટે આપણે આટલે એક પેજ બનાવી દઈએ, રેન્ડમ ઇમેજીસ. આપણે આવા બહુ બધા એપીઆઈ કરશું, શેર માર્કેટના એપીઆઈ કરશું, વેધરના એપીઆઈ કરશું. જે તમને એમાં વેધરના એપીઆઈમાં એવું આવશે કે અત્યારે સુરત હું પાસ કરું તો સુરતનું અત્યારે શું વેધર છે તે બતાવી દે એપમાં. આવા પણ ઘણા એપીઆઈ આવે. પછી શેર માર્કેટના પણ એપીઆઈ આવે. ઓકે, સો સમથિંગ આપણે એવું બનાવીએ, એક બટન મૂકશું અને આટલે જેમ જેમ બટન પર ક્લિક કરે તેમ તેમ પેલી નવી નવી ઇમેજ ચેન્જ થઈ જાય. ગુડ. સો આપણે કોલમ લઈએ અને એક ઇમેજ ડોટ અસેટ્સ લઈએ. અસેટ્સમાં છે કોઈ ઇમેજ? ઓકે, img1.png અને એક બટન લઈએ. યાદ રહી ગયું. સો elevate button on face child text get image. ओके, होम पेज पर एक और लिस्ट स्टाइल વધારી દી. drop sweet random images पर जाए. ओके, સો આ એપીઆઈ સમથિંગ, હવે એપીઆઈ ડેવલપર તમને નહીં તો ડેવલપર નહીં સમજાવે તો પણ એમને સમજમાં આવી જાય. આ એપીઆઈ નું નામ છે, આ .NET માં એપીઆઈ બનાવે છે, બીકોઝ જો .php એવું કંઈ નથી. ગેટ તરીકે કોલ કરે છે, એક જેસન ઓબ્જેક્ટ તમને મળે છે, એમાં મેસેજ વાળા ઓબ્જેક્ટમાં ઇમેજનું નામ લખવું આવે છે. હવે પછી આપણે આટલેથી આપણા લોજિક સ્ટાર્ટ થાય કે હવે આ મેસેજને હું કઈ રીતે ત્યાં ડિસ્પ્લે કરાવું, એ આપણું કામ છે. ઓકે, રેન્ડમ ઇમેજ કઈ રીતે આવે છે તે આપણું કામ નથી. એ બસ ખાલી આપણને આટલા ઇમેજનું નામ મળે છે, બસ આ ઇમેજ આપણે ડિસ્પ્લે કરાવવાની છે નેટવર્કમાંથી. કઈ નથી, આપણે ખાલી પ્રિન્ટ કરાવી દેવાની છે. સો આ ડોગ એપીઆઈમાં આપણી પાસે img1.png નથી. રજીસ્ટર કરેલી છે, રજીસ્ટર નથી કરી, રજીસ્ટર કરવી જ પડે. ઓટોમેટિક એકવાર ખાલી નાખવી પડે. ઓકે, ચાલો. સો હવે આપણે એપીઆઈ કોલ કરવાની છે ક્યારે? બટન પર ક્લિક કરે ત્યારે. ઓકે, સો async http લાઇબ્રેરી બધા માટે http જાય as http. ઓકે, સો એપીઆઈ કોલ કરવાનું છે તો પહેલા URL equals to URI.parse ને આપણી એપીઆઈ છે કોલ કરી દેવાનું. ઓકે, રિસ્પોન્સ આવશે. સો where response equals to await http.get URL if response.status code 200 હોય તો બોડીને રીડ કરો. response.body.toString અને જેસનમાં કન્વર્ટ કરો. બોડી જેસન ડીકોડ બોડી. ઓકે, ચાલો. હવે જેસન માંથી આપણે મેસેજને રીડ કરવાનો છે, એટલે એક ફોટો આવે છે, એ ફોટો હું આટલે કશે સ્ટોર કરાવી દઉં, where photo equal to blank. ઓકે, ને આટલે set state, કેમ કે એ ફોટોની વેલ્યુ ચેન્જ કરવાની છે અને જેસન માંથી શું લેવાનું છે આપણે? મેસેજ આની અંદર આવે. મેસેજ માંથી ફોટોમાં આવી. હવે આટલે ખાલી એક કન્ડિશન લખી દઈએ કે જો ફોટો નોટ ઇક્વલ્સ ટુ બ્લેન્ક હોય યા ઇક્વલ્સ ટુ બ્લેન્ક હોય તો આ ઇમેજ આવી જોઈએ, એલ્સ
ઇમેજ ડોટ નેટવર્કમાંથી આવી જોઈએ અને શું આવવું જોઈએ આ ફોટો. ડન. હા આ એપીઆઈ તરીકે આ એપીઆઈ ની અંદર એવું હતું કે તમને રેન્ડમ ઇમેજ આપે. હવે આવી ઘણી એપીઆઈ આ તમને લિસ્ટ ઓફ બ્રીડ આપે, આ બાય બ્રીડ આપે. આમાં તમે હોન્ડ પાસ કરો તો હોન્ડની બધી ઇમેજીસ આવી અને પછી તમે લિસ્ટ વ્યુમાં ડિસ્પ્લે કરાવી શકો. જોઈ શકો આ બધું. આ એક આવું છે તો જો આ શીખવા માટે આ તો મેં રેન્ડમ ગૂગલ સર્ચ કર્યું ને ત્યારે મને મળેલી આઈડિયા આઈપીઆઈ. આવી તમારી શેર માર્કેટની પણ એપીઆઈ આવે. જેમાં તમે હવે આ સર્ચ કરવું પડે. મોસ્ટલી આ લોકો ફ્રીમાં નથી આપતા, બધા જેસન જ આપે. આ લોકો ફ્રીમાં નથી આપતા. આપેલી છે ડેટા કયા શેરનું આપ્યું જો ટાઈમ છે 5 મિનિટનું આપેલું છે. આઈબીએમ નું આપ્યું એને શેર. તો જો આખો એનો ડેટા છે. આ તારીખે આટલા પર ઓપન થયેલો, આટલા પર ક્લોઝ થયેલો. ચાર્ટ તે આવ્યું આ 5 સેકન્ડ રિફ્રેશ કર્યું, 1 સેકન્ડ. આ ફાયરબેઝ માંથી ડેટા આવે એટલે એ ટાઈપનો પેલું રિયલ ટાઈમ ડેટાબેઝ હશે આ લોકો શેર માર્કેટ માટે અને બહુ હેવી હશે આ. આપણે પેલું ફાયરબેઝમાં ખબર રિયલ ટાઈમ જોયેલું કે મેં ફાયરબેઝમાં ચેન્જ કર્યો એટલે ઓટોમેટિક ચેન્જ થઈ ગયું. ત્યાંથી એન્ટ્રી બધી થતી હોય એટલે એમાં બધા કેલ્ક્યુલેશન આવી. હોલ્ડ ઓન એન્ટ્રી ને એ કોઈ પરચેઝમાં આવી એટલે પરચેઝમાં આવી એટલે શું થાય એનો ભાવ અપ છે એ ટાઈપનું ચાલતું. આ તો બહુ જ એકદમ એમ મિલી સેકન્ડ્સ પર બધા ડેટા અપડેટ થતા હશે. બહુ એક્યુરેટ ચાલે. અલ્ગોરિધમ પર જ બધું ચાલે કે કોઈ આટલા પરચેઝમાં આવ્યા તો આ ભાવને આટલો વધારી દો, આટલા સેલર બચેલા છે તો આ ભાવ તમને શેર માર્કેટના જો અલ્ગોરિધમ ખબર પડી જાય ને ટ્રેડિંગ નો બહુ ઇઝી થઈ જાય. બટ ઓબ્વિયસલી આના લોજિક્સ આપણને નહીં મળે. આલ્ગોરિધમ પર ચાલતું હોય બધું એટલે કેલ્ક્યુલેશન જ મારેલા. જોવા જાવ તો આ છે તો એક ટાઈપનું સોફ્ટવેર જ, નવું નથી. એક સોફ્ટવેર જ. સોફ્ટવેર શાના પર બનેલા લોજિક્સ પર અને લોજિક્સ એ અલ્ગોરિધમ પર બનેલા. જો આઈબીએમ નો આખો શેર માર્કેટનો એ છે કેટલા પણ ઓપન થયેલો, કેટલો હાઈ ગયેલો, લો, ક્લોઝ અને કેટલા વોલ્યુમ હતું ત્યારે. હવે આ શેર માર્કેટની તમે એપ બનાવતા હોવ તો એની અંદર આ એપીઆઈ કોલ મારેલી હોય ને એપીઆઈમાં તમને આ રીતે ડેટા મળતા હોય. હવે આને પ્રિન્ટ કરાવવાનું. ઓકે સમજશું? આ જે કોમ્પ્લેક્સ એપીઆઈ છે આટલી આને પણ સમજશું આપણે કે આ કઈ રીતે બને. આ એકદમ એક ઇઝી એપીઆઈ મેં બનાવી જે તમને રેન્ડમ ઇમેજીસ રિટર્ન કર્યા કરે. ઓકે ચલો નાવ ડિલીટ નું કોડિંગ કઈ રીતે કરવાનું હતું તો પહેલા તો ડિલીટ ની એપીઆઈ સમજીએ.